હાય ખેડૂત મિત્રો, તારીખ 30 જાન્યુઆરી 2022 વાર રવિવાર। તો આજે આપણે જોશું કપાસના માર્કેટ યાર્ડ ભાવ અને આવા જ બધા બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો। સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। તો મિત્રો, અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી નોટિફિકેશન